नमस्कार, स्पेशल रिपोर्ट में आपनुं स्वागत छे। हूँ छू पंकज। वर्ष 2008 में अमदावाद में थयेला सीरियल ब्लास्ट में स्पेशल कोर्टे पोतानो चुकादो संभळावी दीधो छे। हवे मात्र आरोपी ने सजानी राह जोवाई रही छे, त्यारे आखो केस कई रीते उकेलायो ए जाणवुं खूब ज जरूरी छे। आ केस जीते वखतना दबंग अधिकारीओ ने तेनी जवाबदारी सौंपाई हती, तपासनी कमान सौंपाई हती, जेमणे रात दिवस एक करीने सौथी मोटो केस उकेली काढ्यो। तो आ केस में एवा बे कॉन्स्टेबल पण हता जेमणे केस नी महत्वनी कड़ियों शोधवामां महत्वनो फाड़ो आप्यो। आवी तो अनेक जाणी अजाणी वातो छे जेणे आ केस पार पाडवामां सफळता अपावी, त्यारे आज मुद्दे आजे स्पेशल रिपोर्ट में जोईए अमदावाद सीरियल ब्लास्ट नी इनसाइड स्टोरी। अमदावाद सीरियल ब्लास्ट में 56 लोकोना मौत थया हता अने आ केस उकेलवो पोलिस माटे पड़कार हतो, त्यारे आशीष भाटिया, अभय चुड़ासमा सहितना 10 दबंग अधिकारीओए आ पड़कार झीलियो, जेमां अमदावाद क्राइम ब्रांचनी मददथी अलग अलग टीम बनावी। एटलू ज नहीं, रात दिवस मेहनत करीने एक एक कड़ी जोड़ीने सौथी अघरा गणाता आ केसमां आतंकीओना टेरर मॉड्यूलने क्रेक करी दीधुं। सीरियल ब्लास्टना केस उकेलवामां कोई झांझी सफलता मळी न होवाथी आ केस ब्लाइंड बनी गयो हतो। परंतु गुजरात पोलीसना ए 10 अधिकारीओए हार न मानी अने ब्लास्टना आरोपीओने पकड़ीने एक मिसाल उभी करी। 26 जुलाई 2008, समय सांजना 6:30 એ ગોઝારા શનિવારની સાંજે 7 વાગ્યાનો સમય થતા થતા અમદાવાદનું વાતાવરણ ધડાધડ 21 બ્લાસ્ટથી તંગ બની ગયું હતું। એક પછી એક સાયરન વગાડતી એમ્બ્યુલન્સ ઈજાગ્રસ્તોને લઈને સિવિલ હોસ્પિટલ પહોંચી રહી હતી। ટીવી ચેનલોમાં બ્રેકિંગ ચાલી રહ્યા હતા કે અમદાવાદમાં સિરિયલ બ્લાસ્ટ થઈ રહ્યા છે। તેવા જ સમયે સિવિલ હોસ્પિટલમાં જોરદાર બ્લાસ્ટ થયો। આ બ્લાસ્ટમાં જ अंदाजे 37 लोगों जीव खोया हता। कि यहाँ पे सिविल हॉस्पिटल में ब्लास्ट हुआ था और उसके अंदर जो फोर व्हील व्हीकल था उसके अंदर गैस सिलेंडर्स और जिलेटिन स्टिक्स और आईडी रख के ये ब्लास्ट किया गया था और उसमें मैक्सिमम जानहानि भी हुई थी। तो ये गाड़ी का जो नंबर है वो न्यूज़पेपर में नेक्स्ट डे आया था। ये गाड़ियाँ जो है ये बाद में पता लगा कि ये मुंबई में थाने के पास से चोरी हुई थी और वही गाड़ी यहाँ पे बॉम्ब ब्लास्ट में यूज हुई थी। सांजना 7:30 थता थता बधाने ख्याल आवी गयो हतो कि आ एक आतंकी घटना छे। आ घटना थी ते वखतना तत्कालीन मुख्यमंत्री नरेंद्र मोदी खूब ज दुखी देखाई रहा हता। इजाग्रस्तोनी पूर्ति सारवार करावा नरेंद्र मोदी खुद हॉस्पिटल पहुंची गया हता। ब्लास्टनी घटना पछी तरत ज नरेंद्र मोदी अने अमित शाहे पोलिस कमिश्नर साथे बैठक करी ब्लास्टना षड्यंत्र साथे जोड़ायेलाने पकड़वा माटे आदेश करी दीधो। पहला जेवा ब्लास्ट थया एटले माननीय जेते वखतना तत्कालीन माननीय मुख्यमंत्री श्रीए मीटिंग बोलावेली अने आ बॉम्ब ब्लास्ट डिटेक्ट करवा माटे खास अमने एमणे તાકીદ કરેલી ને એવું કહેલું કે આ બોમ્બ બ્લાસ્ટનું ડિટેક્શન છે દેશ માટે ખૂબ મોટી સેવા હશે, એટલે તમે લોકો આમાં કોઈ પણ જાતનો કચાશ ન રાખતા અને ખૂબ સારી રીતે તપાસ કરજો। એના આધારે અમે બધી ટીમો બનાવી અને પહેલો સસ્પેક્ટ અમે ઉઠાવ્યો ત્યારે અમને એક અમદાવાદ સિરિયલ બ્લાસ્ટ કેસને ઉકેલવા માટે અધિકારીઓ મથી રહ્યા હતા, ત્યારે આ કેસમાં તે સમયે ભરૂચ અને મહેસાણાના બે કોન્સ્ટેબલોએ મહત્વની કામગીરી નિભાવી હતી। આ બંને કોન્સ્ટેબલોની લીડથી જ પોલીસ આતંકી મુફ્તી બશીર સુધી પહોંચી ગઈ હતી। એક નંબરે ક્રેક કર્યું આતંકી મોડ્યુલ દિલીપ ઠાકોર,
સિરિયલ બોમ્બ બ્લાસ્ટની તપાસમાં જોતરાયેલા એક એવા અધિકારી જેમને સ્પેશિયલ કેસમાં તે વખતના તત્કાલીન જેસીપી આશિષ ભાટિયાના આદેશથી અમદાવાદ લવાયા હતા. દિલીપ ઠાકોર તે સમયે મહેસાણાના કોન્સ્ટેબલ હતા. બ્લાસ્ટ બાદ ક્રાઇમ બ્રાન્ચ એ તપાસમાં લાગી કે અમદાવાદ પૂર્વ વિસ્તારમાં કુલ કેટલા ફોન હાઈલી એક્ટિવ હતા, કોણે કોની સાથે કેટલી વખત વાત કરી, સૌથી વધુ કયા મોબાઈલ નંબર પર વાત થઈ, કેટલો સમય વાત થઈ, આ માટે ડેટા એનાલિસિસ કરવાની જવાબદારી દિલીપ ઠાકોર સહિત ટીમના 10-12 સભ્યોને સોંપાઈ. ટીમને આઈપીએસ હિમાંશુ શુક્લ લીડ કરતા હતા, પરંતુ તે સમયે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ પાસે 2-3 જૂનવાણી સમયના કોમ્પ્યુટર હતા. અમારી પાસે એવા કોઈ ડિવાઇસ જ નહોતા, મતલબ એક સાદું કમ્પ્યુટર પણ એવું નહોતું કે જે આટલો ડેટા પ્રોસેસ કરી શકે. તો એવા સમયમાં અભય ચુડાસમા સરે અને એમને ટીબીએ અમને ફૂલ ઓથોરિટી આપી કે ભાઈ લો આ પૈસા માર્કેટમાં જઈને જે જોઈએ લઈ આવો. તો આપને વિશ્વાસ નહીં થાય કે આ કામ કરવા માટે અમે લોકો કમ્પ્યુટર સારા ક્યાં મળે, સર્વર ક્યાં મળે, તો એના માટે અમે લોકો માર્કેટમાં ફરતા હતા. આ બધું લાવ્યા, એનું ઇન્સ્ટોલેશન કરાવ્યું અને રાત્રે મોડી રાત્રે અમે પછી આની ઉપર કામ ચાલુ કર્યા. આશિષ ભાટિયાને જેના પર ખાસ ભરોસો હતો તેવા મહેસાણાના કોન્સ્ટેબલ દિલીપ ઠાકોરને મોબાઈલ ટ્રેક કરવાની જવાબદારી સોંપાઈ, જેમાં લાખો ફોન કોલ્સમાંથી કેટલાક શંકાસ્પદ ફોન નંબરને શોધવામાં દિલીપ ઠાકોરને મળેલી સફળતા મહત્વના આરોપી સુધી લઈ ગઈ. હવે વસ્તુ આની શરૂઆત થાય છે, અમારા જેસીબી સાહેબ શ્રી આશિષ ભાટિયા સર હતા એ વખતે, અને જે જ્યારે મહેસાણા એસપી હતા ત્યારે એમને મને એક સ્પેશિયલ કોર્સ કરાવેલો ડેટાબેઝ માટેનો, રિલેશનલ ડેટાબેઝ મેનેજમેન્ટ સિસ્ટમ જે છે RDBMS, તો એ કોર્સ મેં કરેલો હતો. એ સર જાણતા હતા. વિવિધ રાજ્યોમાંથી આવીને બોમ્બ બ્લાસ્ટ કરવાનું કાવતરું રચનારા આરોપીઓએ કિંમતમાં સસ્તા ફોન ખરીદ્યા હતા. એટલું જ નહીં, તેમણે આચરેલા જઘન્ય કૃત્યોનો તેમને કોઈ અફસોસ નહોતો. નાની નાની ઇન્ફોર્મેશન મળી પછી અમારી જે ટીમ છે, ટેકનિકલ ટીમ, જેમાં અમારા હિમાંશુ શુક્લા સર ઇન્ચાર્જ હતા, એમને અમને માર્ગદર્શન આપ્યું કે ભાઈ આ રીતે આપણે કામ કરવાનું છે. આપણને આટલી આટલી લીડ મળી છે કે કોઈક માણસ સુરતમાં છે, બરોડામાં છે, ભરૂચની અંદર જે માણસની મૂવમેન્ટ છે અને એવા માણસો આટલા આટલા લોકેશન ઉપર ફરેલા છે, એ માણસને આપણે ટ્રેક કરવાનો છે મોબાઈલ ટેકનોલોજીથી, મોબાઈલના જે લોગ્સ પડતા હોય છે, કમ્યુનિકેશન લોગ્સ છે એની ઉપરથી. તો એના માટે પછી અમે ડેટા ભેગો કરી અને એમાં બધી પ્રોસેસિંગ કરી અને આ સસ્પેક્ટ લોકોના નંબર્સ અમે આઈડેન્ટિફાય કરેલા અને એ નંબર્સ થ્રુ પછી અમે આ ષડયંત્ર કરનાર જે મેન માણસો છે ત્યાં સુધી પહોંચવામાં મદદ મળી અમને. એ વખતે અમારો મેજર જે સોર્સ હતો એ ટેકનિકલ સર્વેલન્સ હતો અને મોબાઈલ ટેકનોલોજી પણ એટલી બધી એડવાન્સ નહોતી, એટલે અમે હજારો નંબરોની તપાસ કરેલી, કેટલાય નંબરોના એનાલિસિસ કરેલા, કેટલાય સસ્પેક્ટને અમે ફિઝિકલ સર્વેલન્સમાં રાખેલા, હ્યુમન ઇન્ટેલિજન્સ પણ લગાડેલી. એના કારણે અમે મોટાભાગના સાચા આરોપીઓને પકડવામાં સફળ થયેલા. અને તમે સજા થયેલા આરોપીઓનું લિસ્ટ જોશો તો જે શરૂઆતમાં અમે જે આરોપીઓ પકડાય એ તમામને સજા થઈ છે. એટલે એ વિરુદ્ધ, એ લોકો વિરુદ્ધ એટલા સખત પુરાવા મળેલા હતા અમને અને ઇન્વેસ્ટિગેશન પણ એટલું જ પરફેક્ટ કરવામાં આવેલું હતું. વર્ષ 2008 બોમ્બ બ્લાસ્ટ બાદ તપાસ અધિકારી દ્વારા તપાસ શરૂ કરવામાં આવી, પરંતુ મહત્વનો રોલ એક કોન્સ્ટેબલ દિલીપ ઠાકોરે પણ ભજવ્યો છે. દિલીપ ઠાકોર મૂળ મહેસાણામાં પોસ્ટિંગ હતા, પરંતુ આશિષ ભાટિયા દ્વારા તેમને અમદાવાદ બોલાવવામાં આવ્યા, કારણ કે મોબાઈલ ટ્રેસિંગમાં માસ્ટર હતા દિલીપ ઠાકોર. દિલીપ ઠાકોર દ્વારા જે ટ્રેસિંગ કરવામાં આવ્યું અને જે મોબાઈલ નંબરની માહિતી કાઢવામાં આવી, ત્યારબાદ એક બાદ એક નવા ખુલાસાઓ સામે આવ્યા અને જે તાર છે તે ઉત્તર પ્રદેશ સુધી પહોંચી ગયો અને ઉત્તર પ્રદેશથી એક આરોપીને લાવવામાં આવ્યા અને ત્યારબાદ આખો મામલો સામે આવી ગયો. ભરૂચથી મળી અજાણી મદદ. જે ફોન કોલ્સથી અભય ચુડાસમાના ચહેરા પર સ્મિત આવ્યું હતું તે ફોન કોલ કરનાર હતા ભરૂચના કોન્સ્ટેબલ યાકુબ અલી. કોન્સ્ટેબલ યાકુબ અલીએ બોમ્બ માટે ઉપયોગમાં લેવાયેલી 2 કારની જાણકારી અભય ચુડાસમાને આપી અને મુંબઈથી કાર અમદાવાદ સુધી પહોંચાડનારા નંબરો લાવી આપવાનું કામ કર્યું. પોલીસ અધિકારીઓ દોડતા થઈ ગયા અને કેમ કે અમદાવાદની અંદર અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો હતો. સ્પેશિયલ ટીમ બનાવવામાં આવી, 10 જેટલા અધિકારીઓને સામેલ કરવામાં આવ્યા, પરંતુ બ્લાઇન્ડ કેસ હતો. આરોપી કોણ છે, ક્યાંથી આવ્યા છે, કઈ રીતે બ્લાસ્ટ થયો છે
તેની કોઈ માહિતી નહોતી. એવામાં ભરૂચમાં એક યાકુબ અલી કોન્સ્ટેબલનો ફોન તત્કાલીન ડીસીપી અભય ચુડાસમા ઉપર આવ્યો. બ્લાસ્ટમાં વપરાયેલ કાર જે છે તે કારની માહિતી આપવામાં આવી અને ત્યારબાદ આખો મામલો સામે આવી ગયો. તપાસનો રેલો લખનૌ સુધી પહોંચ્યો. ટેકનિકલ સર્વેલન્સની ટીમની કામગીરીથી એક પછી એક કડીઓ સામે આવતી ગઈ. યાકુબ અલી અને દિલીપ ઠાકોરની લીડથી જે નામો ક્રાઇમ બ્રાન્ચ સામે આવ્યા હતા તેમનો સંબંધ બ્લાસ્ટ કેસ સાથે તો હતો જ, પણ નાની માછલીઓની પકડાયાની જાહેરાત ક્રાઇમ બ્રાન્ચ કરવા માંગતી નહોતી. તેમને મુખ્ય સૂત્રધાર સુધી જવું હતું. બસ એટલે જ 13 ઓગસ્ટના રોજ તપાસ ટીમ લખનૌ પહોંચી ગઈ. સર્વેલન્સમાં કડીઓ લખનૌ સુધી પહોંચી. જોત જોતામાં પોલીસ ઓફિસર હિમાંશુ શુક્લા અને મયુર ચાવડા લખનૌ પહોંચી ગયા, કારણ કે ધમાકાઓ પાછળ નામ સામે આવ્યું હતું મુફ્તી અબુ બશરનું. અબુ બશરે ખોલ્યા આતંકના પાના. છેલ્લા 6 વર્ષથી દેશની પોલીસને થાપ આપી રહેલા ઇન્ડિયન મુજાહિદ્દીનના અબુ બશર સુધી પહોંચવાની ક્રેડિટ ક્રાઇમ બ્રાન્ચને મળી હતી. હવે પોલીસ કસ્ટડીમાં રહેલા અબુની તાકાત નહોતી કે તે મોઢું બંધ રાખે. પછી મુફ્તી અબુ બશરે એક પછી એક આતંકના પાના ખોલવાની શરૂઆત કરી અને વિવિધ રાજ્યોમાંથી આતંકીઓની ધરપકડ થવા લાગી. હા, યે જો નેટવર્ક થા, ક્યુંકી યે લોગ કરીબ 2005 સે લેકર યે લોગ બોમ્બ બ્લાસ્ટ કર રહે થે ઓર ઇનોને યુપી મે, દિલ્હી મે, જયપુર મે, મુંબઈ મે, અહેમદાબાદ મે, હૈદરાબાદ મે, ये सब जगह इन लोगों ने ब्लास्ट किए थे. और 2008 का जो अहमदाबाद में ब्लास्ट हुआ, उसके बाद दिल्ली में हुआ, उसके बाद से चूंकि ये लोग डिटेक्शन हुई और सब लोग पकड़े गए, तब से फिर ये इसका पर्दाफाश हुआ, तो ये एक्टिविटी इनकी बंद हुई. जो के नानी माछलियों तो पकड़ाई गई थी, परंतु मोटी माछली એટલે કે મુફ્તી અબુ બશર તેને પકડવાનું બાકી હતું. સ્પેશિયલ હિમાંશુ શુક્લા અને મયુર ચાવડાને લખનૌ મોકલવામાં આવ્યા. અબુ બશર પકડાઈ ગયો, તેને સ્પેશિયલ ચાર્ટર્ડ પ્લેનમાં અમદાવાદ લાવવામાં આવ્યો અને ત્યારબાદ એક બાદ એક 80 જેટલા આરોપીઓની ધરપકડ થઈ અને ઇતિહાસમાં પહેલીવાર 15-20 દિવસની અંદર બોમ્બ બ્લાસ્ટ જેવા કેસમાં તમામ આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી. એક દિવસમાં 13 આરોપી પકડાયા. આતંકીઓની પૂછપરછમાં અમદાવાદ ઉપરાંત ભરૂચ, ભુજ, સુરત અને યુપી સુધી તાર પહોંચ્યા. આઈપીએસ જીએલ સિંઘલ અને તેમની ટીમ આ કડીઓને જોડવાનું કામ કરી રહી હતી. આરોપીઓના નામ સામે આવતાની સાથે જ ટીમ લોકેશન પર પહોંચતી અને આરોપીઓને ઉઠાવી લેતી. જ્યારે મુફ્તી અબુ બશરને પકડ્યો, તે જ દિવસે અલગ અલગ જગ્યાઓ પરથી 10 આરોપીઓને પકડવામાં આવ્યા, એટલે કે એક દિવસમાં 13 આરોપી પકડ્યા. 19 દિવસમાં આતંકી નેટવર્ક ક્રેક. મજબૂત ટેકનિકલ સર્વેલન્સની મદદથી 15 ઓગસ્ટ સુધીમાં 30 આરોપીઓ દબોચાઈ ગયા હતા, એટલે એ સ્પષ્ટ થઈ ગયું હતું કે બ્લાસ્ટની ઘટના પછી તપાસ શરૂ થયાના 19 દિવસમાં જ દેશના સૌથી મોટા આતંકી નેટવર્કને પકડવામાં અમદાવાદ પોલીસ સફળ થઈ હતી. સ્પેશિયલ રિપોર્ટમાં અત્યારે આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે આપ જોડાયેલા રહો ન્યૂઝ 18 ગુજરાતી સાથે. નમસ્કાર. ફાયરિંગ કેસમાં ખુલાસા ન્યૂઝ 18 ગુજરાતી પાસે.